સાહેબ આપણી ગોળી તમે ચાખી કેવી લાગી તમને? સારી છે, કોમ્બિનેશન બી યુનિક યુનિક છે, એટલે માર્કેટમાં નવું કોમ્બિનેશન છે, એટલે ખાંસીમાં લોકો લઈ જશે અને ટ્રાય કરશે, સારું લાગશે તો લોકો બીજી વાર રિપીટ કરશે કોફસીલને, કોફલેટ નથી. ઓકે, અને આનો ટેસ્ટ કેવો લાગ્યો? આનો ટેસ્ટ સારો છે, હલકી કડવાશ પર જાય છે. અમુક લોકોને કડવી સિરપ પસંદ નથી હોતી તો એ લોકો સાહેબ ગોળીઓ નહીં જાય. આમાં સાહેબ આપણે ઓરેન્જ ફ્લેવર નાખ્યું છે એમ તો. એટલે ઓરેન્જનો હલકો ટેસ્ટ આવે છે, પણ થોડી સિરપને લઈને કડવાશ જે આવે છે ને, અમુક ખાંસીની સિરપમાં એવી કડવાશ આવે છે, એને લઈને શું અમુક લોકો પાણી પણ પી લેશે, પછી પાણી પી લે એટલે પછી અસર બધું જતું રહે, નીલ થઈ જાય, એટલે ચાલે, અમે એક્સેપ્ટેબલ છે. ભાઈ દવા એ કડવી આવી ગઈ, ખાના તો પડે ગઈ, સર પીને આપીએ તો લઈ લે. ઓકે સાહેબ, થેન્ક યુ. કફમાં ટ્રિપલ એક્શન કફ ફોર્મ્યુલા